દર્શક મિત્રો, સમગ્ર ભારત એ જ મારો પરિવાર એ સૂત્ર પોતાના જીવનમાં ચરિતાર્થ કરનારા અખંડ ભારતના શિલ્પી જેઓ ભારતની શાન અને ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા સરદાર વલ્લભભાઈ પટેલની ગૌરવગાથા સંભળાવીશ. સરદારે પોતાનું જીવન ગાંધીજીને સમર્પિત કર્યું. તે નાના પરિવારના કરી મોટા પરિવારમાં આવી ગયા હતા. હવે તેમનો પરિવાર પુત્ર ડાયાભાઈ અને પુત્ર મણિબેન પૂરતો મર્યાદિત નહોતો, સમગ્ર ભારતને અને પરિવાર તરીકે સ્વીકાર્યો હતો. એટલે સરદાર એમના દીકરા ડાયાભાઈ અને દીકરી મણિબેન કરતા આ દેશની ચિંતા પ્રથમ કરતા. સરદાર કોઈ કામ માટે મુંબઈ આવે ત્યારે ડાયાભાઈના ફ્લેટ પર રોકાવાનું પસંદ કરતા. એ બહાને થોડો સમય દીકરા સાથે વિતાવી શકાય અને વાતો થઈ શકે. એક દિવસ કોઈ કામ માટે સરદાર મુંબઈ આવ્યા અને જેવા કામમાંથી નવરા થયા કે તરત જ ડાયાભાઈને મળવા એમના ફ્લેટ પર પહોંચી ગયા. નીચે કોઈ સરસ મજાની કાર ઉભેલી હતી. એ જોઈને સરદારને આશ્ચર્ય થયું. ઉપર પહોંચી થોડી અડી વાતો કરી. પછી સરદારે ડાયાભાઈને પૂછ્યું, ડાયા, હું ઉપર આવ્યો ત્યારે નીચે કોઈ સરસ મજાની કાર ઉભી હતી. ત્યારે તરત જ ડાયાભાઈએ કહ્યું, બાપુ, એ કોઈને નહીં, આપણી જ છે. ત્યારે સરદારના મનમાં જે શંકા હતી તેવું જ કંઈક લાગ્યું. એટલે સરદારે ફરીથી પૂછ્યું, પણ ડાયા, તારી આવક તો આટલી મોટી નથી તો આવડી મોંઘી કાર ખરીદી શકે. તારી અત્યારની વખતે જોતા બસ ઘરના ખર્ચા નીકળે એવું જ છે, તો આ કાર ક્યાંથી લીધી? ત્યારે ડાયાભાઈએ શરમ સાથે કહ્યું, બાપુ, એ મને ભેટમાં મળેલી છે. સરદારને ધ્રાસકો પડ્યો. એટલે સરદારે ભવિષ્યમાં ડાયાભાઈને કંઈક લાલચ આપીને ભવિષ્યમાં સરદાર પાસેથી કોઈ કામ કઢાવી શકાશે એવા ઈરાદાથી કોઈ ડાયાભાઈને ગાડી ભેટમાં આપેલી હશે. એટલે સરદારે એને કટકાઈ ભરી અવાજમાં કહ્યું, જો ડાયા, લોકો તને શું કામ ભેટ આપે છે તેનો તારે પણ વિચાર કરવો જોઈએ. લોકોને એમને એમ ભાવ નથી ઉભરાતો કે આવડી મોંઘી ગાડી તને ભેટમાં આપે. તારા આ બાપે આજ સુધી નાની સરખી પણ ભેટ સ્વીકારી નહીં, તો આવડી મોટી ભેટ સ્વીકારતો થઈ ગયો. હવે હું જરૂર વગર આ તારા ફ્લેટ પર નહીં આવું અને તારે પણ જરૂર વગર દિલ્હી ન આવું. પોતાને પ્રાપ્ત થયેલી પદની ગરિમા જાળવવાનું આપણે સરદાર પાસેથી શીખીએ છીએ. આપને મળેલ પદનો પરિવારના કોઈ સભ્ય અનૈતિક લાભ ન મળે તેની તકેદારી રાખીએ. અંતમાં શ્રી સરદારના ચરણોમાં કોટી કોટી વંદન.